ગામે ગ્રામ સભા યોજાઈ જેમાં ગ્રામજનોએ સરપંચ અને તલાટી સામે હોબાળો મચાવ્યો હતો। કડોદરા ગામે આજે ગ્રામસભા યોજાઈ હતી। ગ્રામજનોએ ઘણા આક્ષેપો સરપંચો ઉપર કર્યા હતા, જેમ કે ગટર, રોડ, સ્ટ્રીટ લાઇટ સહિત જંગલી બાવળો કાપવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી। ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા કે સરપંચ તેઓની મનમાની કરી રહ્યા છે અને એક જ પક્ષનું કામ કરતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે। કડોદરા ગામના જાગૃત નાગરિકોએ સરપંચ અને જોરદાર આકરા સવાલો કર્યા હતા, જેમાં લાગી રહ્યું હતું કે સરપંચ પાસે કોઈ જવાબ પણ મળ્યા ન હતા। કડોદરા ગામના જાગૃત નાગરિકોએ પર્યાવરણના દિવસે સરપંચને કોઈ દયા નથી અને પક્ષીઓ પર ગામનું જૂનું અને જાણીતું કબૂતર ઘર પણ હતું તે પણ તોડી નખાયું હોવાનો આરોપ લગાવ્યો છે। ગ્રામસભામાં હોબાળો થતા દોડધામ મચી જવા પામી હતી। વિશ્વ પર્યાવરણ દિવસ હતો, એ અંતર્ગત આજે કડોદરા ગામમાં એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું। તેમાં ઘણા બધા મુદ્દાઓની રજૂઆત કરી, પર્યાવરણને લગતા ઘણા મુદ્દા રજૂ કરી, ગામના યુવાનોએ પણ ઘણી પર્યાવરણને લગતી મુદ્દાઓની રજૂઆત કરી। તેમાં એક મુદ્દો મેં એવો રજૂ કર્યો કે જે પક્ષી પર્યાવરણનો મુદ્દો મેં રજૂ કર્યો હતો કે ઘણા વર્ષોથી જે કડોદરા ગામની અંદર આજે એ ચબૂતરો બનાવેલો હતો, એ ચબૂતરાનું એ વિધ્વંસ કરી નાખેલો છે। એ સરપંચે કોઈ ગ્રામસભામાં કે ગામના લોકોને પૂછપરછ પણ નથી કરી અને પોતાની મનમાની રીતે આ કાર્ય કર્યું છે એ, અને આ 200-500 જેવા કબૂતરો બેઢર બની ગયેલા છે, તો આ પક્ષી પર્યાવરણને બહુ મોટું નુકસાન થયું છે। આની કાર્યવાહી થાય એવી અમે સરપંચ અમે સરપંચને એક લેટર પંચ માટે જાણ પણ આપીશું। સરપંચ શ્રી દ્વારા નામ જાહેર ખરેખર કરવામાં આવ્યું કે રણજીત ભયત ના કે એવું કેટલાક ખરકીના માણસો ગણપતભાઈ ડોલુભાઈ દ્વારા કેટલા શખ્સો દ્વારા ખરેખર એવું કહેવામાં આવ્યું કે રણજી ભય જ ના થવા દેને, સરપંચે જ કીધું છે અમને। તો આ બાબતે તમે બંને ભેગા થઈ અને આનો કંઈક એ કરેલ છે, મતલબ હા ગણપતભાઈ ખોડાભાઈના કેબિનમાં અમે રજૂઆત કરેલી, આ બાબતે બધા અમે ભેગા થયેલા, આ બાબતે તમે જે વડીલ લોકો છો તેના માટે સાબિત કરેલ છે કે સાબિત એવું કહ્યું કે ખરેખર પેલો કે હું નહીં બોલ્યો ને પેલો હું નથી બોલ્યો એવું એ લોકો ખરેખર કહે છે। પણ પહેલાં એવું ગણપતભાઈ એવું કહેતા કે મને અમારી કેબિન આવીને એવું કહેતા કે આ સરપંચે જ કહી દીધું છે। તો સરપંચ શું કરવા માગે છે? સરપંચ તો ઊંચાટ કરી દીધા કે મેં કર્યું નથી, મારા લેટર પેન નથી, મારા નામ નથી,